हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવીશું નવા સ્વાદ સાથે લીલી ડુંગળીનું શાક। તો ફ્રેન્ડ્સ, રેગ્યુલર તો આપણા ઘરમાં લીલી ડુંગળીનું શાક બનતું જ હોય છે, પણ એક વખત મારી આ નવી રીતે તમે લીલી ડુંગળીનું શાક બનાવો, ઘરના નાનાથી મોટા આંગળા ચાટી ચાટીને ખાશે ને એટલું સ્વાદિષ્ટ આ શાક તૈયાર થાય છે। તો લીલી ડુંગળીનું શાક બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ તાજી એકદમ સરસ લીલી ડુંગળી લીધેલી છે। તો આપણે બાંધેલું બંચ છે અલગ કરી લેશું અને ડુંગળી સમારી લેશું। ડુંગળીનો આગળનો ભાગ અલગ કરી અને ઉપરનું પડ છે ને એ કાઢી નાખવાનું છે અને વચ્ચે કાપો કરી અને બે ભાગમાં ડુંગળી સમારી લેવાની। તો અહીં આપણે ડુંગળીનો લીલો અને સફેદ ભાગ બંને અલગ રાખવાના છે। જે સફેદ ભાગ સમારી લીધો છે એ સાઈડ પર રાખી દેશું અને હવે પાનનો ભાગ સમારી લેશું। આ રીતે બારીક સમારી લેવાના। તો ડુંગળીનો સફેદ અને લીલો ભાગ અલગ કરી અને ડુંગળી સમારી લીધી છે। તો હવે શાક બનાવી લઈએ। શાક બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું। તેલ ગરમ થતાં ચપટી જેટલી રાઈ ઉમેરશું અને સાથે થોડું જીરું પણ ઉમેરી દઈશું। રાઈ જીરું કકડે એટલે થોડી હિંગ ઉમેરશું અને એની સાથે જ 1 ચમચી લસણની ચટણી ઉમેરી દઈશું। ગેસની ફ્લેમ ધીમી રાખશું। લસણની ચટણી થોડી કકડે એટલે બારીક સમારેલા ટમેટા ઉમેરી દઈશું। આજે લીલી ડુંગળીનું શાક એક નવા સ્વાદ સાથે બનાવવાનું છે, તો ફ્રેન્ડ્સ વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો। લસણની ચટણી તમે શાકમાં ઉમેરતા હોય ને તો કાં તો લસણની ચટણી પાણી સાથે મિક્સ કરીને ઉમેરવાની, કાં પછી લસણની ચટણી ઉમેરી અને તરત જ ટમેટા ઉમેરી દેવાના, જેથી ટમેટાનું થોડું પાણી થશે। લસણની ચટણી બિલકુલ કાળી નહીં પડે, નહીંતર તેલમાં પડતા લાલ મરચું કાળું પડી જતું હોય છે। અહીંયા થોડી જ વારમાં ટમેટા થોડા સોફ્ટ થઈ ગયા છે। 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ પણ ઉમેરી દઈશું। અહીંયા મેં આદુ મરચાં અધકચરા ખાંડીને લીધેલા છે, તમે ઈચ્છો તો મિક્સરમાં પેસ્ટ કરીને પણ ઉમેરી શકો છો। તો આદુ મરચાં પણ ટમેટા સાથે એકદમ સરસ સંતળાઈ ગયા છે। હવે જે લીલી ડુંગળીનો સફેદ ભાગ છે એ ઉમેરી દઈશું। સફેદ ભાગને ચડતા થોડી વધારે વાર લાગતી હોય છે, એટલે લીલી ડુંગળીનો સફેદ ભાગ પહેલાં ઉમેરી દેવાનો। હવે લીલી ડુંગળીના સફેદ ભાગ સાથે આપણે ફ્રેશ સમારેલી થોડી લીલી મેથીની ભાજી ઉમેરશું। મારી પાસે અત્યારે લીલી મેથીની ભાજી આ રીતે ફ્રેશ છે તો ઉમેરું છું, તમે થોડી કસૂરી મેથી પણ ઉમેરી શકો છો। મેથીની ભાજીનો ટેસ્ટ આ ડુંગળી સાથે બહુ સરસ આવે છે। અત્યારે શિયાળાની સિઝન છે એટલે લગભગ બધાના ઘરમાં લીલી મેથી તો હાજર હશે જ। અહીંયા તમે જોઈ શકો છો કે થોડી વારમાં આપણી ડુંગળી સરસ સંતળાઈ ગઈ છે અને સોફ્ટ પણ થઈ ગઈ છે। તો હવે જે પાનનો ભાગ છે એ પણ ઉમેરી દઈશું। અત્યારે તમને પાનનો ભાગ વધારે લાગતો હશે, પણ થોડી જ વારમાં પાન સતળાતા એકદમ સંકોચાઈ જશે। હવે મસાલા કરી લઈએ। સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી લાલ મરચું, આપણે લસણવાળી ચટણીનો પણ ઉપયોગ કરે છે અને લીલા મરચાંનો પણ ઉપયોગ કરેલો છે, એટલે લાલ મરચું તમારા સ્વાદ મુજબ વધારે કે ઓછું કરી શકો છો। અને 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરશું। બધું જ સરસ મિક્સ કરી લેશું। એકાદી મિનિટ ઢાંકણ ઢાંકી દેશું, જેથી મસાલા સાથે ડુંગળી એકદમ સરસ સંતળાઈ જાય। થોડી વાર પછી ચેક કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે ડુંગળીમાંથી બધું જ તેલ છૂટું પડી ગયું છે અને ડુંગળી એકદમ સરસ સંતળાઈ ગઈ છે। હવે આ ટાઈમે જો આમાં ઠંડુ પાણી ઉમેરશો ને તો કુકિંગ પ્રોસેસ ધીમી પડી જશે, એટલે શાકમાં આપણે ગરમ પાણી ઉમેરવાનું છે। તો 1 ગ્લાસ જેટલું ગરમ પાણી હું ઉમેરી રહી છું। 1 નાનો ગ્લાસ જેટલું પાણી ઉમેરેલું છે અને બધું જ સરસ મિક્સ કરી લેશું। અહીંયા બધું સરસ મિક્સ કરી લીધા પછી એક ચાયણામાં આપણે 4 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરશું। ચણાનો લોટ આ રીતે આપણે ચાળી અને ઉપર છાંટશું, જેથી ચણાના લોટના એક પણ ગઠ્ઠા નહીં જામે।
ચણાનો લોટ ચાળી લીધો છે અને તરત જ આપણે શાક સાથે મિક્સ કરી દઈશું. તો અહીંયા તમે જોયું કે ચણાના લોટના એક પણ ગઠ્ઠા વગર ચણાનો લોટ શાક સાથે એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. હજી છેલ્લે આપણે એક સિક્રેટ વસ્તુ આ શાકમાં ઉમેરવાની છે, એટલે વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે અને ફરી પાછું થોડી વાર ઢાંકણ ઢાંકી દઈશું, એટલે ચણાનો લોટ પણ ગ્રેવી સાથે એકદમ સરસ બફાઈ જાય. હવે અહીં આપણી શાક કમ્પ્લીટ થાય ને ત્યાં સુધીમાં શાકમાં ઉમેરવા માટે 2 અડદના પાપડ શેકી લેશું આપણે. થોડી વાર પછી અહીંયા ચેક કરીએ તો તમે જોઈ શકો છો. થોડી વાર પછી અહીંયા ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ગ્રેવી સાથે ચણાનો લોટ શાક સાથે સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને શેકીને રાખેલા પાપડ છે એ આપણે શાકમાં ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, રેગ્યુલર તો તમે ડુંગળીનું શાક ઘણી વખત બનાવ્યું હશે, પણ એક વખત આ અડદના પાપડ ઉમેરી અને શાક બનાવી જુઓ. એકદમ મસ્ત સ્વાદ સાથે શાક તૈયાર થશે. અને પાપડ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દીધા પછી જ ઉમેરવાના છે. તમે શાકનું ટેક્સચર જોઈ શકો છો, એકદમ સરસ આવેલું છે અને પરફેક્ટ સ્વાદ સાથે આપણું લીલી ડુંગળીનું શાક તૈયાર થઈ ગયું છે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે એકદમ નવા સ્વાદ સાથે બનેલું લીલી ડુંગળીના શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.